Hello students, in last lecture we have seen Cos Integral Formula. So what is the statement of the Cos Integral Formula theorem? If complex function f of z be analytic inside the closed contour C. મિત્રો આપણું ક્લોઝ કંટુર C છે એની અંદર આપણું ફંક્શન f of z એ એનાલિટિક ફંક્શન હોય એન્ડ z0 બી એની પોઈન્ટ ઇનસાઇડ ધી ક્લોઝ કંટુર C. मीन्स આપણું જે ક્લોઝ કંટુર છે એની અંદર પોઈન્ટ z0 આવેલા હોય મિત્રો, તો ઇન્ટિગ્રેશન ઓવર C f of z upon z minus z0 dz is equal to 2 pi I into f of z0. So formula is integration C f of z upon z minus z0 dz. Answer is 2 pi I into f of z0. So what is this formula? If our function f of z be analytic inside the closed contour C, આપણું ફંક્શન f of z એ ક્લોઝ કંટુરની અંદર એનાલિટિક ફંક્શન હોય અને પોઈન્ટ z0 એ આપણા ક્લોઝ કંટુરની અંદર બિલોંગ કરતું હોય, મીન્સ ક્લોઝ કંટુરની અંદર પોઈન્ટ આવેલો હોય, ત્યારે મિત્રો આ જે ફંક્શન છે f of z upon z minus z0 એનું ઇન્ટિગ્રેશન ઓવર ધ ક્લોઝ કંટુર એનું ડાયરેક્ટ આન્સર મળશે મિત્રો આપણને 2 pi I into f of z0. તો મિત્રો જ્યારે આપણું ફંક્શન f of z એનાલિટિક ફંક્શન હોય અને z0 એક ક્લોઝ કંટુરની અંદર આવેલું હોય મિત્રો, ત્યારે ડાયરેક્ટ એનો આપણે આન્સર લખી શકીએ છીએ 2 pi I into f of z0. તો કન્ડિશન મિત્રો એ છે કે ફંક્શન f of z એનાલિટિક હોવું જોઈએ અને z0 એ સર્કલની મીન્સ આપણા ક્લોઝ કંટુર અંદર બિલોંગ કરતું હોવું જોઈએ. તો આવા પ્રકારના ઇન્ટિગ્રેશનનો મિત્રો ડાયરેક્ટ આન્સર આપણે લખી શકશું 2 pi I into f of z0. અને f of z0ની વેલ્યુ આપણને મિત્રો કેમાંથી મળશે? ફંક્શન f of zમાંથી. ફંક્શન f of z આપેલું છે એમાં z બરાબર z0 સબસ્ટિટ્યુટ કરવાથી આપણને વેલ્યુ મળશે f of z0ની. તો મિત્રો Cos ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એવું કહેવા માગે છે ફંક્શન f of z એનાલિટિક હોય અને z0 એ ક્લોઝ કંટુર અંદર બિલોંગ કરતું હોય તો એનું ડાયરેક્ટ ઇન્ટિગ્રેશન થશે 2 pi I into f of z0. Now we see its related examples. So you better understand about this. Now we discuss the first example. Examples of Cos integral formula. So first example is find integration over the contour C z square upon z minus 1 dz where our contour mod z is equal to 2. તો મિત્રો આપણે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા ક્યારે એપ્લાય કરી શકીએ છીએ? એની કન્ડિશન એ છે કે આપણું કંટુર કેવું હોવું જોઈએ? ક્લોઝ કંટુર હોવું જોઈએ. સેકન્ડ કન્ડિશન f of z એનાલિટિક હોવું જોઈએ અને થર્ડ કન્ડિશન z0 એ ક્લોઝ કંટુર અંદર બિલોંગ કરતા હોવા જોઈએ. કોઈ પણ મિત્રો ફંક્શન આ ત્રણ કન્ડિશન સેટિસ્ફાય કરતું હોય ત્યારે આપણે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એપ્લાય કરી શકીએ છીએ. તો આ મિત્રો આપણે કોસ ઇન્ટિગ્રલના એક્ઝામ્પલ જોઈએ છીએ તો આ ત્રણ કન્ડિશન ઓલરેડી સેટિસ્ફાય થશે. સો નાવ સી હિયર. ફર્સ્ટ ઓફ ઓલ આપણે મિત્રો કંટુરની વાત કરીએ તો આપણું કંટુર છે સી મોડ z ઇઝ ઇક્વલ ટુ 2. મીન્સ આપણે કંટુર આપેલું છે મોડ z બરાબર 2. તો મિત્રો આપણે જાણીએ છીએ એ પ્રમાણે મોડ z ઇઝ ઇક્વલ ટુ r. હું બતાવે છે સર્કલ બતાવે છે જેની રેડિયસ થશે r અને જેનું સેન્ટર થશે 0 0. સો મોડ z ઇઝ ઇક્વલ ટુ 2 ઇઝ ધી સર્કલ હુઝ રેડિયસ ઇઝ ધી 2. તો મિત્રો અહીં 2 રેડિયસનું આપણે સર્કલ ડ્રો કરેલ છે રેડી, હુઝ સેન્ટર ઇઝ ધી 0 0. સો હિયર મોડ z ઇઝ ઇક્વલ ટુ 2 ઇઝ અ સર્કલ હુઝ સેન્ટર ઇઝ 0 0 એન્ડ રેડિયસ ઇઝ r ઇઝ ઇક્વલ ટુ 2. તો મિત્રો અહીંયા સમજી લઈએ કે જ્યારે આપણને સર્કલના અલગ અલગ ઇક્વેશન આપેલા હોય ત્યારે એના પોઈન્ટ કયા હોઈ શકે છે, મીન્સ એનું સેન્ટર કયું હોઈ શકે છે? મોડ z બરાબર 2 આપેલા હોય મિત્રો ત્યારે એનું સેન્ટર થશે 0 0 અને રેડિયસ r બરાબર 2. મિત્રો આ પ્રમાણે આપેલા હોય તમને z માઇનસ ai ઇઝ ઇક્વલ ટુ 2 રેડી. તો આ જે મિત્રો સર્કલનું ઇક્વેશન છે પણ એનું સેન્ટર થશે 0 a. મિત્રો અહીં તમે જોઈ શકો છો ei લખેલા છે, દેટ મીન્સ ધીસ નોટ ધી ઇમેજનરી પાર્ટ. Suppose you are given in this form z minus a is equal to 2. So this also denote the equation of the circle whose radius is 2 but center is the a0. જો મિત્રો તમને એમ ખબર ન પડતી હોય તો આપણે ફોર્મમાં કમ્પેર કરાવી શકીએ છીએ. z માઇનસ એ લખેલા છે મિત્રો તો આને આપણે કમ્પેર કરીએ તો z લખાશે મિત્રો xy માઇનસ આમાં કયો પોઈન્ટ આપેલો છે મિત્રો? આપણને રિયલ પોઈન્ટ આપેલો છે તો આને લખાશે a0. તો આ થશે મિત્રો આપણું સેન્ટર ઓફ ધી સર્કલ. હવે સપોઝ મિત્રો આ એ આપેલા હોય તો આપણું પોઈન્ટ થઈ જશે 0
એ. રેડી? સો મોડ z ઇક્વલ ટુ ઇઝ ધી સર્કલ. હવે મિત્રો આપણે ફોર્મ આ બનાવવાનું છે ઇન્ટિગ્રેશન સી એફ ઓફ ઝેડ અપોન ઝેડ માઇનસ z0 dz. તો મિત્રો આમાંથી આપણે z0 ફાઇન્ડ કરવા છે. રેડી? તો આપણું જે ફંક્શન છે એને આપણે ફોર્મ સાથે કમ્પેર કરાવી તો આપણું ફંક્શન છે ઇન્ટિગ્રેશન સી હિયર એફ ઓફ ઝેડ અપોન ઝેડ માઇનસ z0 dz ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન સી ઝેડ સ્ક્વેર અપોન ઝેડ માઇનસ 1 dz. તો મિત્રો બંને બાજુ આપણે કમ્પેર કરાવી તો ઝેડ માઇનસ z0 આપણી પાસે ઝેડ માઇનસ 1 તો આપણો z0 પોઈન્ટ કોણ થશે મિત્રો? 1 થશે. રેડી? z0 બરાબર 1 થશે. તો હંમેશા મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આપણે એક્ઝામ્પલને ફોલો કરીશું. ફર્સ્ટ ઓફ ઓલ ઓલવેઝ ડ્રો ધી કન્ટુર. હંમેશા મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે કન્ટુર ડ્રો કરીશું. ત્યારબાદ એમાંથી મિત્રો આપણે z0 પોઈન્ટ ફાઇન્ડ કરીશું ફંક્શનમાંથી અને આપણે ચેક કરીશું કે z0 પોઈન્ટ એ સર્કલની અંદર બિલોંગ કરે છે કે નહીં. તો આ મિત્રો તમે જોઈ શકો છો આપણો z0 મળે છે 1. z0 1 છે મિત્રો. તો આ પોઈન્ટ આપણું સર્કલની અંદર બિલોંગ કરશે કારણ કે આપણું જે સર્કલ છે એ 2 રેડિયસવાળું સર્કલ છે. રેડી? તો આપણું જે z0 મળ્યા છે મિત્રો કોણ થશે? 0.10 થશે અને 10 ઓલરેડી સર્કલની અંદર બિલોંગ કરશે. રેડી? તો આપણું જે પોઈન્ટ z0 છે મિત્રો એ સર્કલની અંદર બિલોંગ કરે છે. સો અવર પોઈન્ટ z0 બિલોંગ્સ ઇન ધી કન્ટુર સી. એ તમે મિત્રો ફિગરમાં જોઈ શકો છો. આપણું જે સર્કલ છે વિથ ધ રેડિયસ 2 and our point z minus z0 is equal to z minus 1. So our z0 point is the 1 0 1 0. So 1 0 belongs in a circle. તો મિત્રો આપણું z0 point સર્કલની અંદર બિલોંગ કરે છે. તો હવે કમ્પેર કરાવી મિત્રો આપણા ફોર્મ સાથે f of z upon z minus z0 બરાબર z સ્ક્વેર માઇનસ z માઇનસ 1. તો મિત્રો ફંક્શન ક્યાં આપેલું છે? અંશમાં આપેલું છે. રેડી? આખું મિત્રો આપણું ફંક્શન કન્સિડર હંમેશા નહીં કરવાનું. એમાં આપણા છેદમાં હશે z માઇનસ z0 અને અંશમાં હશે મિત્રો આપણું ફંક્શન. તો ફંક્શન એફ ઓફ ઝેડ બરાબર થશે ઝેડ સ્ક્વેર. તો ફંક્શન એફ ઓફ ઝેડ બરાબર ઝેડ સ્ક્વેર. હવે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા શું કહે છે મિત્રો? ફંક્શન એનાલિટિક હોવું જોઈએ. તો ફંક્શન એનાલિટિક ક્યારે થાય મિત્રો? કે એનું ડેરિવેટિવ આખા કન્ટુર છે એની અંદર એક્ઝિસ્ટ થતું હોવું જોઈએ. તો આપણું કન્ટુર છે મિત્રો સી હુઝ રેડિયસ ઇઝ ધી 2. તો આ મિત્રો ફંક્શન એફ ઓફ ઝેડ બરાબર ઝેડ સ્ક્વેર આપેલા છે. રેડી? એનું ડેરિવેટિવ થશે એફ ડેશ ઝેડ બરાબર 2z. તો મિત્રો આપણને એફ ડેશ ઝેડ બરાબર 2z મળ્યા છે. તો 2zની વેલ્યુ આખા આપણું જે કન્ટુર છે એના દરેક પોઈન્ટ આગળ એક્ઝિસ્ટ થવાની છે કારણ કે એકય પોઈન્ટ એવું આમાંથી નહીં મળે કે જ્યાં આપણને એફ ડેશ ઝેડ મીન્સ 2z એક્ઝિસ્ટ નહીં થાય. દરેક પોઈન્ટ આગળ મિત્રો આપણને એની વેલ્યુ એક્ઝિસ્ટ થવાની છે કારણ કે ફંક્શન આપણને મળ્યું છે મિત્રો 2z. તો 2zની વેલ્યુ આપણું જે કન્ટુર છે ક્લોઝ કન્ટુર વિથ ધ રેડિયસ 2 એના દરેક પોઈન્ટ આગળ એની વેલ્યુ એક્ઝિસ્ટ થશે. રેડી? સો એફ ડેશ ઝેડ ઇઝ એક્ઝિસ્ટ ઇનસાઇડ ધી સી. સપોઝ મિત્રો આપણને એફ ડેશ ઝેડ બરાબર આ રીતે મળ્યા હોત એફ ડેશ ઝેડ બરાબર 2 અપોન ઝેડ. રેડી? તો આ મિત્રો એફ ડેશ ઝેડ બરાબર 2 અપોન ઝેડ છે એ ક્લોઝ કન્ટુર અંદર એનાલિટિક એક્ઝિસ્ટ એનું ડેરિવેટિવ એક્ઝિસ્ટ નહીં થાય. કયા પોઈન્ટ આગળ? તો કે 0 આગળ. કારણ કે એ 0 0 પોઈન્ટ છે મિત્રો એ આપણા ક્લોઝ કન્ટુરની અંદર બિલોંગ કરે છે. તો ક્લોઝ કન્ટુરની અંદર ફંક્શન એનાલિટિક બનવા માટે ફરજિયાત એનું ડેરિવેટિવ એક્ઝિસ્ટ થતું હોવું જોઈએ. પણ આપણું ફંક્શન 2 અપોન ઝેડ છે. રેડી? તો આ જે ફંક્શન એફ ડેશ ઝેડ છે એ કયા પોઈન્ટ આગળ એક્ઝિસ્ટ નહીં થાય? 0 0 આગળ એક્ઝિસ્ટ થાય છે નહીં. ધેટ મીન્સ આપણું જે ફંક્શન એફ ડેશ ઝેડ છે એ આ કન્ટુરની અંદર એનાલિટિક થશે નહીં જો આપણને આ ફંક્શન મળ્યું હોત તો. પણ અહીંયા આપણને ફંક્શન મળે છે 2z અને 2zની વેલ્યુ આખા કન્ટુરની અંદર દરેક પોઈન્ટ આગળ વેલ્યુ એક્ઝિસ્ટ થાય છે. ધેટ મીન્સ ઇટ્સ ડેરિવેટિવ એક્ઝિસ્ટ ઇન સી. સો ઇઝ ધ ડેફિનેશન ઓફ એનાલિટિક ફંક્શન ઇફ એફ ડેશ ઝેડ એક્ઝિસ્ટ ઇનસાઇડ સી ધેન ફંક્શન ઇઝ ધી એનાલિટિક. સો એફ ઓફ ઝેડ ઇઝ એનાલિટિક ફંક્શન. તો મિત્રો આપણી જે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલાની છે એની બધી કન્ડિશન અહીં સેટિસ્ફાય થાય છે. રેડી? આપણું કન્ટુર ક્લોઝ છે. રેડી? આપણું જે પોઈન્ટ z0 છે એ સર્કલની અંદર બિલોંગ કરે છે. એને આપણું ફંક્શન એફ ઓફ ઝેડ છે એ પણ એનાલિટિક ફંક્શન છે. સો હિયર વી એપ્લાય અવર કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા. તો મિત્રો એનું ડાયરેક્ટ આપણે ઇન્ટિગ્રેશન લખી શકીએ જેનો આન્સર થશે 2πi ઇન્ટુ એફ ઓફ z0. રેડી? સો બાય કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા ઇન્ટિગ્રેશન ઓવર સી એફ ઓફ ઝેડ અપોન ઝેડ માઇનસ z0 dz બરાબર 2πi ઇન્ટુ એફ ઓફ z0. સો હિયર વી એપ્લાય અવર કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા. સો ઇન્ટિગ્રેશન સી ફંક્શન ઇઝ ઝેડ સ્ક્વેર અપોન ઝેડ માઇનસ 1 dz બરાબર 2πi મિત્રો કોન્સ્ટન્ટ છે એ જ રહેશે. એફ ઓફ z0 મિત્રો તો એફ ઓફ z0 બરાબર કોણ થશે? અહીંયા મિત્રો આપણે આપણા z0 છે 1 તો આપણે કઈ વેલ્યુ ફાઇન્ડ કરવાની થશે? એફ ઓફ 1ની વેલ્યુ ફાઇન્ડ કરવાની થશે. આપણા z0 છે
1. So here we find the value f of 1. So how to find the value of f of 1? V of function f of z બરાબર z સ્ક્વેર. So f of 1 ની વેલ્યુ થશે મિત્રો 1 સ્ક્વેર ઇઝ ધી 1. So f of 1 મળશે આપણને 1. So now finally here we substitute f of 1 is equal to 1. So integration over c z square upon z minus 1 dz is equal to 2 pi I into 1 is equal to 2 pi I. So this is the answer of our questions. So final answer of our integration is the 2 pi I. તો આ રીતે મિત્રો કોઈ પણ આપણને ફંક્શન આપેલું હોય એમાં કંટ્રોલ ક્લોઝ હોય અને આપણું ફંક્શન એનાલિટિક ફંક્શન હોય અને પોઈન્ટ z0 એ આપણા ક્લોઝ કંટ્રોલ અંદર બિલોંગ કરતું હોય તેનું ડાયરેક્ટ ઇન્ટિગ્રેશન થશે મિત્રો 2 pi I into f of z0. Now we see the next one. મિત્રો આ જે આપણે એક્ઝામ્પલ જોયો છે z સ્ક્વેર અપોન z માઇનસ 1 એમાં મિત્રો છેદમાં આપણને એક જ ફેક્ટર આપેલો છે z માઇનસ 1 અને આપણા z0 મળ્યા છે આપણને z0 બરાબર 1 એ આપણા ક્લોઝ કંટ્રોલ અંદર બિલોંગ કરે છે. બટ હવે મિત્રો આપણે એવો એક્ઝામ્પલ જોઈએ કે જેમાં બે ફેક્ટર આપેલા હોય ડિનોમિનેટરમાં એમાંથી એક ફેક્ટર આપણા કંટ્રોલની અંદર બિલોંગ કરે છે પણ એક ફેક્ટર કંટ્રોલની અંદર બિલોંગ કરતો નથી. તો એ પ્રકારનો એક્ઝામ્પલ આપેલો હોય ત્યારે મિત્રો એમાં કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા કઈ રીતે પ્લે થશે એ જોઈએ. આ પ્રકારના એક્ઝામ્પલ્સ મિત્રો તમે હવે સમજી ગયા છો કેવી રીતે કેલ્ક્યુલેટ કરવા. જ્યારે ડિનોમિનેટરમાં મિત્રો એક જ ફેક્ટર આપેલો હોય આપણને રેડી અને આપણને એક ફેક્ટરમાંથી આપણો પોઈન્ટ z0 એ સર્કલ અંદર બિલોંગ કરતા હોય ત્યારે ડાયરેક્ટ આપણે ફોર્મ્યુલા એપ્લાય કરી શકીશું 2 pi I into f of z0. Now we see the next one. Find integration c z upon z minus 1 into z minus 3 dz wherever contour mod z બરાબર 2. તો અગેન મિત્રો આપણું જે કંટ્રોલ આપેલું છે એ સર્કલ જ આપેલું છે વિથ ધ રેડિયસ 2. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ડ્રો અવર કંટ્રોર. સો એઝ વી ડ્રો ઇન ફર્સ્ટ સેમ હિયર વી ડ્રો. તો મિત્રો આપણું જે કંટ્રોર છે એ ક્લોઝ કંટ્રોર છે એની રેડિયસ 2 છે રેડી. હવે મિત્રો આપણે z0 પોઈન્ટ ફાઇન્ડ કરવા છે તો ડિનોમિનેટરમાં તમે જોઈ શકો છો બે ફેક્ટર આપેલા છે z માઇનસ 1 અને z માઇનસ 3. એને મિત્રો આપણા ફોર્મ સાથે કમ્પેર કરાવી રેડી. તો z માઇનસ z0 બરાબર z માઇનસ 1. તો આમાંથી મિત્રો z0 બરાબર કોણ થશે 1 થશે. બીજો ફેક્ટરને આપણે કમ્પેર કરાવી z માઇનસ z0 બરાબર z માઇનસ 3. તો આમાંથી મિત્રો આપણા z0 કોણ થશે 3 થશે. તો આ મિત્રો આપણી પાસે બે પોઈન્ટ છે 1 અને 3. હવે આમાંથી મિત્રો આપણે ઓબ્ઝર્વ કરવાનું કે કયો પોઈન્ટ આપણા સર્કલની અંદર બિલોંગ કરે છે. હવે આપણું સર્કલ કેટલું છે મિત્રો 2 રેડિયસવાળું છે રેડી. તો એમાં પોઈન્ટ 1 બિલોંગ કરશે પણ પોઈન્ટ 3 બિલોંગ કરશે નહીં કારણ કે 30 પોઈન્ટ આઉટ ઓફ ધી સર્કલ રહેશે. મીન્સ આપણું જે પોઈન્ટ 30 છે એ આપણા કંટ્રોલની અંદર બિલોંગ કરશે નહીં. ધેટ મીન્સ આ મિત્રો z માઇનસ 3 ફેક્ટર છે એ આપણા z માઇનસ z0 બનશે નહીં પણ આ z માઇનસ 1 છે એ આપણા બની જશે z માઇનસ z0 કારણ કે એમાંથી z0 બરાબર 1 મળે છે અને આપણા સર્કલની અંદર બિલોંગ કરે છે જ્યારે z0 બરાબર 3 એ સર્કલની અંદર બિલોંગ કરતા નથી. તો ફાઇનલી મિત્રો આપણું જે ફંક્શન આપેલું છે આ પ્રમાણે આપેલું છે z અપોન z માઇનસ 1 ઇન્ટુ z માઇનસ 3. હવે આપણે ફોર્મ જાણીએ છીએ મિત્રો આપણું ફોર્મ આવું છે f ઓફ z અપોન z માઇનસ z0 હોવા જોઈએ. છેદમાં મિત્રો z માઇનસ z0 જોવા જોઈએ બીજું કાંઈ હોવું જોઈએ નહીં. તો અહીંયા મિત્રો આપણા z0 આપણને ખબર પડી ગયા કયો ફોર્મ થશે z માઇનસ 1. આ z માઇનસ 3 મિત્રો આપણા z માઇનસ z0 થશે નહીં. તો એને મિત્રો આપણે ફંક્શન એડ કરી દઈએ તો આને આ રીતે લખાશે મિત્રો z અપોન z માઇનસ 3 અપોન z માઇનસ 1. હવે જોજો મિત્રો આપણું ફોર્મ જે છે ફંક્શન એ કમ્પ્લીટ થઈ ગયું છે. f ઓફ z તો f ઓફ z કોણ થશે મિત્રો z અપોન z માઇનસ 3 થશે અને z માઇનસ z0 થશે મિત્રો અહીંયા z માઇનસ 1. તો ઇન શોર્ટ મિત્રો જ્યારે આપણો એક પોઈન્ટ સર્કલ અંદર બિલોંગ કરતો હોય અને એક પોઈન્ટ આઉટ ઓફ ધી સર્કલ રહેતો હોય ત્યારે જે આઉટ ઓફ ધી સર્કલ પોઈન્ટ હોય મિત્રો એ કેમાં એડ થઈ જશે ફંક્શનમાં એડ થઈ જશે રેડી. એની ગણતરી મિત્રો ફંક્શનમાં થશે એ આખું ફંક્શનનો પાર્ટ થઈ જશે. આ મિત્રો z માઇનસ 3 છે એ સર્કલ અંદર બિલોંગ કરતા નથી તો એ ફંક્શનમાં એડ થઈ જશે z અપોન z માઇનસ 3 અપોન z માઇનસ 1. તો મિત્રો હવે ફંક્શન f ઓફ z થશે આપણું z અપોન z માઇનસ 3 અને આપણા z0 થશે 1. તો આ મિત્રો તમે જોઈ શકો છો આપણા z0 થશે 1 અને 3 બે પોઈન્ટ મળ્યા છે રેડી પણ 1 આપણા કંટ્રોલની અંદર બિલોંગ કરે છે બટ 3 નોટ બિલોંગ્સ ટુ c. તો આપણા z0 થશે મિત્રો 1. તો આ પ્રકારના એક્ઝામ્પલમાં મિત્રો ફંક્શન કઈ રીતે બનશે હવે
ઇન્ટિગ્રેશન સી z/z-1 ઇન્ટુ z-3 dz બરાબર આ z-3 ને મિત્રો આ રીતે લખાશે z/z-3 અને છેદમાં લખાશે z-1. હવે આપણું ફોર્મ મારે કમ્પેર કરાવી તો મિત્રો હું થઈ ગયું f(z/z-z0). રેડી? તો ફંક્શન આપણું થઈ જશે મિત્રો z/z-3. તો આ મેથડ મિત્રો ખાસ યાદ રાખજો. હવે મિત્રો આપણું ફંક્શન થઈ ગયું છે f(z બરાબર z/z-3). રેડી? હવે ચેક કરવાનું રહેશે કે એનાલિટિક છે કે નહીં. તો એનાલિટિક છે કે નહીં નક્કી કરવા માટે એનું ડેરિવેટિવ કરીશું. સો f(z) બરાબર હિયર વી એપ્લાય અવર ડિવિઝન રૂલ્સ z-3 એઝ ઇટ ઇઝ ઝેડનું થશે મિત્રો 1 માઇનસ ઝેડ એઝ ઇટ ઇઝ z-3નું થશે 1 અને છેદનો સ્ક્વેર ધેટ મીન્સ z-3 હોલ સ્ક્વેર. તો મિત્રો અહીં જોઈ શકો છો f(z) આપણને મળશે. અહીં સિમ્પ્લિફિકેશન આપી z-3 માઇનસ z/z-3 હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ધીસ z કટ -3/z-3 સ્ક્વેર. હવે મિત્રો તમે જોઈ શકો છો આપણને f(z) મળ્યા છે -3/z-3 હોલ સ્ક્વેર. મિત્રો કયા પોઈન્ટ આગળ આની વેલ્યુ એક્ઝિસ્ટ નહીં થાય. જો z બરાબર મિત્રો 3 હોય તો આ ડિનોમિનેટર થઈ જશે 0. ધેટ મીન્સ આપણને જે આન્સર મળશે ઇન્ફિનિટી મળશે. રેડી? તો z બરાબર 3 આગળ મિત્રો આ જે ફંક્શન f(z) છે એ એક્ઝિસ્ટ થશે નહીં. રેડી? f(z) રહ્યું મિત્રો એ z બરાબર 3 આગળ એક્ઝિસ્ટ થશે નહીં. પણ આપણે તો મિત્રો f(z) કેની અંદર એક્ઝિસ્ટ થતું હોવું જોઈએ? ક્લોઝ કન્ટુરની અંદર એક્ઝિસ્ટ થતું હોવું જોઈએ. તો ક્લોઝ કન્ટુરની અંદર મિત્રો 3 આવતા નથી કારણ કે આપણું સર્કલ તો 2 રેડિયસનું છે. આમાં મિત્રો પોઈન્ટ 3 આવવાનું નથી. પોઈન્ટ 3 તો અહીં આઉટસાઇડ ઓફ સર્કલ રહી જશે 3 0. અને આપણે તો મિત્રો ફંક્શન જે છે જે f(z) મળ્યા છે કન્ટુરની અંદર એનાલિટિક હોવું જોઈએ. તો f(z) ને મિત્રો પ્રોબ્લેમ ક્યાં થાય છે? પોઈન્ટ 3 આગળ થાય છે અને પોઈન્ટ 3 તો સર્કલની અંદર બિલોંગ કરતા નથી. તો બાકીના દરેક પોઈન્ટ આગળ એની વેલ્યુ એક્ઝિસ્ટ થવાની છે. બાકી તમે મિત્રો કોઈ પણ ઝેડની વેલ્યુ લ્યો તો દરેક પોઈન્ટ આગળ એની વેલ્યુ મળવાની છે કારણ કે ડિનોમિનેટર 0 ક્યારે થશે? z બરાબર 3 હોય ત્યારે. અને z બરાબર 3 મિત્રો આપણા સર્કલની અંદર આવેલા છે નહીં. ધેટ મીન્સ f(z) છે મિત્રો એ આખા સર્કલની અંદર એનું ડેરિવેટિવ એક્ઝિસ્ટ થાય છે. ધેટ મીન્સ f(z) એક્ઝિસ્ટ. સો f(z) એક્ઝિસ્ટ ધેટ મીન્સ અવર ફંક્શન f(z) ઇઝ એનાલિટિક ફંક્શન. તો મિત્રો આપણું ફંક્શન એનાલિટિક ફંક્શન થઈ ગયું છે. હવે મિત્રો આપણે ફોર્મ્યુલા પ્રમાણે આપણો આન્સર થઈ જશે 2πi ઇન્ટુ f(z0). રેડી? અને આપણા z0 કોણ છે મિત્રો 1 છે. તો આપણે કઈ વેલ્યુ ફાઇન્ડ કરવાની થશે? f(1) વેલ્યુ ફાઇન્ડ કરવાની થશે. રેડી? તો અહીં મિત્રો આપણે ભેગી f(1) વેલ્યુ પણ ફાઇન્ડ કરી લઈએ. તો આપણું ફંક્શન f(z) બરાબર આપેલું છે z/z-3. તો f(1) શું થશે મિત્રો 1/1 - 3. સો આન્સર ઇઝ ધી -1/2. હવે મિત્રો આપણે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એપ્લાય કરી દઈએ. સો બાય કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા આ મિત્રો વેલ્યુ ફાઇન્ડ કરેલ છે. રેડી? f(z) બરાબર z/z-3. સો વેલ્યુ ઓફ f(1) ઇઝ 1/1 - 3. સો આન્સર ઇઝ -1/2. ના બાય કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા ઇન્ટિગ્રેશન સી z/z-3/z-1. હવે આના બરાબર મિત્રો તમે આ પણ લખી શકો છો ઇન્ટિગ્રેશન સી z/z-1 ઇન્ટુ z-3 dz બરાબર. કારણ કે ડિનોમિનેટરના છેદમાં પણ લખી શકીએ છીએ આપણે અગેન બરાબર 2πi ઇન્ટુ f(z0). So our z0 is the 1. So 2πi into f(1). So 2πi as it is. And here our f(1) we obtain -1/2. So final answer is the -π. So integration C z/z-1 z-3 dz બરાબર -πi. This is the answer of this question. તો આ જોઈએ મિત્રો આપણે બીજી મેથડ. ફર્સ્ટ મેથડમાં મિત્રો જ્યારે ડિનોમિનેટરમાં એક જ ફેક્ટર આપેલો હોય ત્યારે ચેક કરવાનું કે z0 અંદર બિલોંગ કરે છે કે નહીં. જો સર્કલની અંદર બિલોંગ કરતા હોય તો ડાયરેક્ટ ફોર્મ્યુલા થશે 2πi f(z0). બીજી રીતમાં મિત્રો બે ફેક્ટર આપેલા હોય અને બેમાંથી એક ફેક્ટર અંદર બિલોંગ કરે છે અને એક ફેક્ટર સર્કલની અંદર બિલોંગ કરતા નથી. તો જે ફેક્ટર સર્કલની અંદર પોઈન્ટ આવેલ નથી એ કેમાં કાઉન્ટ થશે મિત્રો? ફંક્શનમાં એડ થઈ જશે. રેડી? અને બાકીનો જે ફેક્ટર છે એ જ રહેશે. અગેન સેમ મેથડ. So this is the solution of the second one. Now we see the third one. In third one, find integration C. Function is z/2z plus 1 dz where our contour is mod z બરાબર 1. તો અહીં જોઈ શકો છો મિત્રો mod z બરાબર 1 છે whose center is the 0 0 and radius is the 1. તો કંટુર મિત્રો આપણને આપેલું છે યુનિટ સર્કલ આપેલું છે. રેડી? હવે મિત્રો અહીં ડિનોમિનેટરમાં તમે જોઈ શકો છો 2z plus 1 આપેલા છે. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો આપણે ફંક્શન આ પ્રમાણે બનાવવાનું રહેશે f(z/z-0). તો જ મિત્રો આપણને z0 મળશે. રેડી?
જેડ ભેગું મિત્રો એક પણ કોન્સ્ટન્ટ હોવા જોઈએ નહીં. આ પ્રકારે ફોર્મ આપણે બનાવવાનું છે Z માઇનસ Z0, તો જ આપણને કઈ વેલ્યુ મળશે? Z0ની વેલ્યુ મળશે. તો એવું ફોર્મ બનાવવું છે મિત્રો, તો કાંઈ વાંધો નહીં, આપણે બનાવી લઈએ. C/Z/2Z + 1 dz ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન C Z અપોન, આમાંથી મિત્રો ડિનોમિનેટરમાંથી 2 કોમન નીકળી જશે, 2 કોમન કાઢી લે તો શું વધશે? Z + 1/2 વધશે. બટ હજી મિત્રો આપણે છેદમાં Z માઇનસ Z0 જોઈ છે. રેડી? તો અહીંયા મિત્રો પ્લસ છે ને આ રીતે લખાશે માઇનસ ઇન્ટુ -1/2, તો થઈ જશે -1. તો આ મિત્રો તમે જોઈ શકો ઇન્ટિગ્રેશન C Z/2Z + 1, એને આપણે લખેલ છે ઇન્ટિગ્રેશન C Z/2, અહીંયાથી કોમન લીધા છે. રેડી? સો Z + 1/2, અહીં વચ્ચે પ્લસ છે એને લખેલા છે મિત્રો માઇનસ ઇન્ટુ -1. હવે મિત્રો આપણું ફોર્મ રેડી છે Z માઇનસ Z0. તો મિત્રો અહીં તમે કમ્પેર કરાવી શકીએ આપણે ફોર્મ સાથે. તો કમ્પેર કરાવી તો શું થશે? Z માઇનસ Z0 બરાબર Z માઇનસ -1/2. તો મિત્રો Z0ની વેલ્યુ થશે -1/2. તો -1/2 છે મિત્રો, એ આપણે યુનિટ સર્કલ અંદર બિલોંગ કરશે કે નહીં? ઓફકોર્સ કરશે, કારણ કે આપણું જે સર્કલ છે મિત્રો એ 1 રેડિયસ વાળું સર્કલ છે. રેડી? તો પોઝિટિવ બાજુ પણ 1 રેડિયસ રહેશે, નેગેટિવ બાજુ પણ 1 રેડિયસ રહેશે. તો આ છે મિત્રો આપણું સર્કલ -1 0 to 1 0, અને આપણું પોઈન્ટ છે મિત્રો -1/2, તો ઓલરેડી બિલોંગ કરવાનું છે સર્કલની અંદર. રેડી? સો -1/2 બિલોંગ્સ ટુ ધી સર્કલ. તો મિત્રો આપણો Z0 છે -1/2 એ સર્કલની અંદર બિલોંગ કરે છે. તો હવે મિત્રો ફંક્શનની વાત આવી, તો આપણે ફંક્શન આપણે જોઈએ આમાંથી. તો આ મિત્રો /2 છે, તો એને લખાશે Z/2. રેડી? ટૂંકમાં મિત્રો ડિનોમિનેટરમાં Z માઇનસ Z0 રહેવા જોઈએ, એના ભેગું જે કાંઈ હશે મિત્રો એ કોન્સ્ટન્ટ નંબર હોય કે બીજા કોઈ ફંક્શન આપેલા હોય તો એ કેમાં કાઉન્ટ થશે મિત્રો? ફંક્શનમાં કાઉન્ટ થશે. મીન્સ એ પાર્ટ કેમાં એડ થઈ જશે? f(z)માં એડ થઈ જશે. રેડી? છેદમાં Z માઇનસ Z0 સિવાય એકઈ ટર્મ રહેવી જોઈએ નહીં. બાકીની બધી જ ટર્મ મિત્રો ફંક્શન f(z)માં કાઉન્ટ થઈ જશે. તો અહીંયા ડિનોમિનેટરમાં 2 છે લખેલા છે મિત્રો આપણે Z/2, તો ફંક્શન આપણું થઈ જશે f(z) અને ડિનોમિનેટર થશે Z માઇનસ Z0. So now our function f(z) is equal to Z/2. So f(z) is equal to 1/2 is existing. તો મિત્રો f(z) મળે છે આપણો 1/2 કોન્સ્ટન્ટ. રેડી? તો આખા સર્કલની અંદર મિત્રો એની વેલ્યુ એક્ઝિસ્ટ થશે, કારણ કે કોઈ પણ તમે પોઈન્ટ ચૂઝ કરો આન્સર તો 1/2 જ રહેશે. ઇવન ધો આખા કોમ્પ્લેક્સ ફંક્શનની અંદર મિત્રો ફંક્શનની વેલ્યુ કેટલી લેવાની છે? 1/2. ધેટ મીન્સ અવર ફંક્શન f(z) ઇઝ એનાલિટિક ફંક્શન ઇનસાઇડ ધી C. કારણ કે મિત્રો આપણું ફંક્શન જે ડેરિવેટિવ મળ્યું છે કોન્સ્ટન્ટ મળેલું છે, તો f(z) આખા કંટ્રોલની અંદર એક્ઝિસ્ટ થવાનું છે. સો અવર ફંક્શન f(z) ઇઝ એનાલિટિક ઇનસાઇડ ધી C. હવે મિત્રો આપણે વેલ્યુ ફાઇન્ડ કરવાની રહેશે f(z)ની. તો આપણા f(z) થશે -1/2. સો નાવ વી ફાઇન્ડ ધ વેલ્યુ -1/2. સો f(z) is equal to Z/2. So f of -1/2 is the -1/2/2. So -1/4. હવે મિત્રો આપણે cos integral formula એપ્લાય કરી દઈએ. So by cos integral formula, integration over C, function is Z/2 into Z minus -1/2 is equal to 2 pi I f of -1/2. So 2 pi I it is, and here we get the answer of f of -1/2 is the -1/4. So final answer is the -2 pi I upon -pi/2. So integration over C, અને અગેન લખાશે મિત્રો Z/2Z + 1 dz બરાબર -pi/2. આ જે મિત્રો ફંક્શન હતું Z/2Z + 1, એનું ઇન્ટિગ્રેશન ઓર ધ ક્લોઝ કંટ્રોલ એ આપણને મળશે -pi/2. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. તો મિત્રો જ્યારે તમને Z માઇનસ Z0 ડાયરેક્ટ ફોર્મનું આપેલું હોય ત્યારે ફર્સ્ટ ઓફ ઓલ આપણે Z માઇનસ Z0 ફોર્મ બનાવવાનું રહેશે. ઇન શોર્ટ Z ભેગું મિત્રો કાંઈ પણ વેરિયેબલ કે કોન્સ્ટન્ટ હોવા જોઈએ નહીં, અને જો આપેલા હોય તો એને મિત્રો આઉટસાઇડ લેવાના થશે, મીન્સ કોમન લેવાના થશે. and convert our form in a Z minus Z0. After that check Z0 is belongs in circle or not. Now we see the example number 4. Find integration C e raised to Z upon Z square minus 7Z plus 10 dz
एंड अवर कंटूर इज मोड जेड बराबर 3। तो आ मित्रों आपने 3 रेडियस वाळुं सर्कल आपेलुं छे। रेडी। तो कंटूर मित्रों आपणुं छे सर्कल ए क्लोज कंटूर छे, एमां कांई प्रॉब्लम छे नहीं। हवे मित्रों डिनोमिनेटर में आपणे जेड माइनस जेड0 फॉर्म होवुं जोईए। अने आ तो मित्रों आपणे पॉलिनोमियल आपेली छे क्वाड्रेटिक जेड स्क्वेर माइनस 7z प्लस 10। तो कांई वांधो नहीं मित्रों, ज्यारे तमने क्वाड्रेटिक पॉलिनोमियल आपेली होय अथवा तो कोईपण पॉलिनोमियल होय त्यारे एना फैक्टर पाडी नाखवाना। तो जेड स्क्वेर माइनस 7z प्लस 10 ना फैक्टर थशे मित्रों जेड माइनस 5 अने जेड माइनस 2। तो अगेन मित्रों आपणे एक्जाम्पल नंबर 2 जोईए ए प्रमाणे आपणो एक्जाम्पल कन्वर्ट थई गयो छे अहीं। रेडी। सो यू कैन इजीली कैलकुलेट दिस एक्जाम्पल। तो अगेन लखाशे मित्रों इंटीग्रेशन से ई रेस टू जेड आना फैक्टर थशे मित्रों जेड माइनस 5 एंड जेड माइनस 2। तो आनी जग्याए लखाशे मित्रों जेड माइनस 5 एंड जेड माइनस 2 इंटू डी जेड। अगेन मित्रों अपने ऑब्जर्व करीशुं। फर्स्ट ऑफ ऑल अपने कंटूर ड्रॉ करी लईए। तो आ मित्रों अपने कंटूर ड्रॉ करेल छे हुज रेडियस इज दी 3। हवे मित्रों आपणे बे पॉइंट आपेला छे जेड माइनस 5 अने जेड माइनस 2। तो जेड 0 थशे मित्रों आपणा फर्स्ट ऑफ ऑल आपणा पॉइंट थशे 5 एंड 2 5 एंड 2। तो आमांथी कयो पॉइंट मित्रों आपणा सर्कलनी अंदर बिलोंग करशे 5 एंड 2। तो 2 आपणा सर्कलनी अंदर बिलोंग करवानुं छे कारण के रेडियस 3 छे। रेडी। पण 5 छे आपणा सर्कलनी अंदर बिलोंग करशे नहीं। तो अगेन मित्रों एक पॉइंट सर्कलनी अंदर बिलोंग करे छे पण एक पॉइंट सर्कलनी अंदर बिलोंग करतुं नथी। तो आमांथी कयो पॉइंट मित्रों सर्कलनी अंदर बिलोंग नथी करतुं जेड माइनस 5। तो ए क्यां एड थई जशे मित्रों फंक्शन में एड थई जशे। देट मीन्स फंक्शन लखाशे ई रेस टू जेड अपॉन जेड माइनस 5 अने डिनोमिनेटर में लखाशे जेड माइनस 2। तो हवे जोई शको छो आपणुं फंक्शन रेडी थई गयुं छे मित्रों एफ ऑफ जेड अपॉन जेड माइनस जेड0 मीन्स जेड माइनस 2 कारण के 2 छे आपणा सर्कल अंदर बिलोंग करे छे। अगेन मित्रों सेम मेथड। सो 2 बिलोंग्स इन अवर सर्कल बट 5 नॉट बिलोंग्स इन सर्कल। सो z0 बराबर 2 थई जशे मित्रों। तो अगेन आने फंक्शन ने लखो तो कई रीते लखाशे ई रेस टू जेड अपॉन जेड माइनस 5। हमणां आपणे चर्चा करी ए प्रमाणे मित्रों जे पॉइंट सर्कल अंदर बिलोंग करतुं नथी ए पॉइंट आपणा फंक्शन में एड थई जशे। तो फंक्शन लखाशे ई रेस टू जेड अपॉन जेड माइनस 5 अपॉन जेड माइनस 2। तो आ जे टर्म छे मित्रों ने रीअरेंज करीने लखेल छे ई रेस टू जेड अपॉन जेड माइनस 5 अपॉन जेड माइनस 2। तो हवे मित्रों आपणुं फॉर्म रेडी छे एफ ऑफ जेड अपॉन जेड माइनस 2। तो आ मित्रों आपणुं फंक्शन एफ ऑफ जेड कोण थशे ई रेस टू जेड अपॉन जेड माइनस 5 एनुं डेरिवेटिव करेल छे मित्रों। तो जेड माइनस 5 एज इट इज ई रेस टू जेड नो ई रेस टू जेड माइनस ई रेस टू जेड एज इट इज जेड माइनस 5 थशे 1 डिनोमिनेटर में जेड माइनस 5 नो होल स्क्वेर। तो अगेन मित्रों तमे जोई शको छो आज आपणे एफ डैश जेड मळ्युं छे एनी वेल्यू कया पॉइंट आगळ एक्जिस्ट नहीं थाय जेड बराबर 5 हशे तो एक्जिस्ट थशे नहीं। पण आपणे तो मित्रों जे आपणुं डेरिवेटिव छे ए केनी अंदर कन्टिन्यू मीन्स एक्जिस्ट थतो होवुं जोईए क्लोज कंट्रोलनी अंदर आपणे एक्जिस्ट थतो होवुं जोईए। बहार थाय छे के नहीं आपणे जोवानुं छे नहीं आपणा कंट्रोलनी अंदर एक्जिस्ट थतो होवुं जोईए। तो आपणा कंट्रोलनी अंदर मित्रों जेड बराबर 5 तो आवेला छे नहीं। रेडी। देट मीन्स 5 डैश जेड छे मित्रों एनी वेल्यू आखा कंट्रोलना दरेक पॉइंट आगळ एक्जिस्ट थशे कारण के एक्जिस्ट कहीं नहीं थाय 5 आगळ अने 5 तो आपणा कंट्रोलनी अंदर बिलोंग करता नथी। देट मीन्स एफ डैश जेड छे मित्रों एनी वेल्यू आपणा कंट्रोलनी अंदर दरेक पॉइंट आगळ एक्जिस्ट थशे कारण के आपणुं सर्कल छे मित्रों 3 रेडियस वाळुं ने पॉइंट 5 आपेलुं पॉइंट 5 मित्रों अहीं आवेलुं हशे 5 0 जे आपणा सर्कल अंदर बिलोंग करता नथी। आपणुं जे फंक्शन रह्युं ए कंट्रोलनी अंदर एनालिटिक होवुं जोईए मीन्स आपणा कंट्रोलनी अंदर एनी डेरिवेटिव एक्जिस्ट थतो होवुं जोईए। तो कंट्रोलनी अंदर मित्रों 5 आवेला छे नहीं। देट मीन्स अहीं जेड माइनस 5 नी वेल्यू आपणा क्लोज कंट्रोलना दरेक पॉइंट आगळ एक्जिस्ट थवानी छे। सो एफ डैश जेड एक्जिस्ट इनसाइड दी सी आउटसाइड थशे नहीं कारण के जेड बराबर 5 आउटसाइड दी सर्कल आवेला छे तो अहींया मित्रों एफ डैश जेड एक्जिस्ट थशे नहीं। बट आपणा कंट्रोलनी अंदर कांई प्रॉब्लम थतो नथी। सो एफ डैश जेड इज एक्जिस्ट इनसाइड दी कंट्रोल सी। सो एफ ऑफ जेड इज एनालिटिक फंक्शन। अगेन मित्रों भाई एफ ऑफ जेड ई रेस टू जेड अपॉन जेड माइनस 5 है तो वैल्यू फाइंड करवानी रहेशे एफ ऑफ 2 नी। सो नाउ वी फाइंड एफ ऑफ जेड अवर z0 इज इक्वल टू 2। So here we find our value f of 2 is equal to e raised to z. So e square upon z minus 5 that means 2 minus 5 that means e square upon minus 3. So value of f of 2 is e raised to z upon e raised to e square minus e square upon minus 3. Now by Cos Integral Formula, integration over c e raised to z upon z square minus
7z પ્લસ 10dz એનો આન્સર થઈ જશે મિત્રો 2πi ઇન્ટુ એફ ઓફ z0. સો 2πi એફ ઓફ z0 મીન્સ એફ ઓફ 2 એ આપણને મળ્યા છે e²/-3. સો ફાઇનલ આન્સર ઇઝ ધી -2/3 pi e². So this is the solution of this example. Now complete example number 5th in homework. So try this example yourself. Find integration c function is z/z-2 into z plus 1/2 dz where our contour mod z બરાબર 1. તો અગેન મિત્રો તમે જોઈ શકો છો સર્કલ આપેલું છે વિથ ધ રેડિયસ 1 અને પોઈન્ટ છે મિત્રો z-2 અને z+1. તો પોઈન્ટ ક્યાં થયા z બરાબર 2 અને પ્લસ હોય ત્યારે હંમેશા પોઈન્ટ થશે મિત્રો -1/2. તો આમાંથી કયું પોઈન્ટ આપણા યુનિટ સર્કલની અંદર બિલોંગ કરે છે? આપણું યુનિટ સર્કલ છે મીન્સ 1 રેડિયસવાળું. સો -1/2 મિત્રો સર્કલની અંદર બિલોંગ કરશે પણ 2 બિલોંગ કરશે નહીં. તો ફંક્શન કઈ રીતે લખાશે? z/z-2 અને છેદમાં લખાશે z-1/2. તો અગેન મિત્રો સેમ મેથડ આપણે એક્ઝામ્પલ નંબર 4 કે રીતે અહીં એક્ઝામ્પલ કેલ્ક્યુલેટ કરવાનું રહેશે. સો કમ્પ્લીટ ધીસ એક્ઝામ્પલ ઇન હોમવર્ક. Now we see the next example. મિત્રો આપણે એક્ઝામ્પલની શરૂઆત ક્યાંથી કરી હતી? ડિનોમિનેટરમાં આપણને એક જ પોઈન્ટ આપેલા હોય z-z0 અને z0 આપણા સર્કલની અંદર બિલોંગ કરતા હોય. ત્યારબાદ મિત્રો આપણે એવો એક્ઝામ્પલ જોઈએ કે જેની અંદર બે ફેક્ટર આપેલા હોય એમાંથી એક ફેક્ટર મીન્સ એક પોઈન્ટ આપણા સર્કલની અંદર બિલોંગ કરે છે પણ એક પોઈન્ટ આપણા સર્કલની અંદર બિલોંગ કરતું નથી. હવે મિત્રો એવો એક્ઝામ્પલ જોઈએ કે બંને પોઈન્ટ સર્કલની અંદર બિલોંગ કરતા હોય ત્યારે મિત્રો એ એક્ઝામ્પલ કઈ રીતે સોલ્વ કરવું? રેડી? અને મિત્રો જો બંને પોઈન્ટ આપણા સર્કલની અંદર બિલોંગ કરતા ન હોય તો કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એપ્લાય થશે નહીં. કારણ કે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલાનું સ્ટેટમેન્ટ શું કહે છે? z0 આપણા સર્કલની અંદર બિલોંગ કરતા હોવા જોઈએ મીન્સ કન્ટ્રોલની અંદર બિલોંગ કરતા હોવા જોઈએ તો જ આપણે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એપ્લાય કરી શકીએ છીએ. તો ક્વેશ્ચન તમને એ થાય કે પાછો સાહેબ એકઈ પોઈન્ટ સર્કલની અંદર બિલોંગ કરતા ન હોય તો કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એપ્લાય કરી શકશું નહીં કારણ કે સ્ટેટમેન્ટ પ્રમાણે z0 એ ક્લોઝ કન્ટ્રોલની અંદર હોવા જોઈએ. તો એનું સોલ્યુશન મિત્રો કોસી ફંડામેન્ટલ થિયરમ પ્રમાણે થશે. રેડી? નાવ વી સી એક્ઝામ્પલ નંબર 6. ઇન્ટિગ્રેશન c z dz/z² - 1 એન્ડ કન્ટ્રોલ ઇઝ મોડ z = 2. તો અહીં મિત્રો મોડ z બરાબર 2 આપેલા ધેટ મીન્સ સર્કલ આપેલું છે જેનું સેન્ટર 0 0 છે અને રેડિયસ તમે જોઈ શકો છો 2 છે. રેડી? સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ડ્રો અવર કન્ટ્રોલ વિથ ધ રેડિયસ 2. તો અહીં મિત્રો આપણે 2 રેડિયસ વાળું સર્કલ ડ્રો કરેલ છે. હવે મિત્રો અહીં પોઈન્ટની વાત કરીએ આપણે તો ડિનોમિનેટરમાં આપેલા છે z² - 1. આપણે તો મિત્રો z-z0 જોઈએ છે તો z² - 1ના ફેક્ટર પાડી નાખીએ તો શું થશે? z-1 અને z+1. રેડી? તો અગેન મિત્રો બે ફેક્ટર આવી ગયા છે અને બંને ફેક્ટર આપણે મિત્રો જોઈએ તો બંને ફેક્ટરના પોઈન્ટ ક્યાં થશે? z-1 બરાબર z-z0 ધેટ મીન્સ એક પોઈન્ટ થશે 1 z+1 z+1 ઇઝ ઇક્વલ ટુ z-z0 તો બીજું પોઈન્ટ થશે મિત્રો -1. તો આપણને બે પોઈન્ટ મળ્યા છે 1 અને -1 અને મિત્રો આપણું સર્કલ છે રેડિયસ 2 તો બંને પોઈન્ટ અહીંયા પોઈન્ટ આવશે મિત્રો 1 0 અને અહીંયા પોઈન્ટ આવશે મિત્રો -1 0 ધેટ મીન્સ બંને પોઈન્ટ આપણા કંટ્રોલની અંદર બિલોંગ કરે છે. તો ક્વેશ્ચન એ થાય કે સ્ટેટમેન્ટમાં તો સાહેબ આપણે એક પોઈન્ટ લીધો તો z0 સર્કલની અંદર બિલોંગ કરતા હોવા જોઈએ. તો કાંઈ વાંધો નહીં આપણે પણ આ મિત્રો જે આપણને મળ્યા છે ને આપણે સેપરેટ કરી નાખશું ફંક્શનને. કઈ રીતે સેપરેટ થશે જોઈએ. તો બંને પોઈન્ટ z બરાબર 1 અને z બરાબર -1 બિલોંગ્સ ઇન કન્ટુર c. હવે મિત્રો બંને પોઈન્ટ આપણા સર્કલની અંદર બિલોંગ કરે છે તો એના બરાબર ડાયરેક્ટ આપણે લખી શકશું નહીં 2πi ઇન્ટુ એફ ઓફ z0 કારણ કે આપણી ફોર્મ્યુલા કેના માટે મિત્રો એપ્લાય કરેલ છે? ઇન્ટિગ્રેશન c f(z/z0 dz). આના બરાબર મિત્રો આપણે લખીએ છીએ 2π ઇન્ટુ એફ ઓફ z0 પણ બે પોઈન્ટ મિત્રો સર્કલની અંદર બિલોંગ કરતા હોય તો એના બરાબર ડાયરેક્ટ આપણે લખી શકતા નથી 2π ઇન્ટુ એફ ઓફ z0. ધેટ મીન્સ આપણે ડિનોમિનેટરમાં મિત્રો ફરજિયાત એક અને માત્ર એક જ પોઈન્ટ મીન્સ એક જ ફેક્ટર હોવો જોઈએ. તો આ મિત્રો કઈ રીતે સોલ્યુશન કરીશું? ધેટ મીન્સ આ જે મિત્રો આપણે ફંક્શન આપેલું છે z/z-1 ઇન્ટુ z+1 આને મિત્રો એડિશન અથવા સબટ્રેક્શનમાં આપણે સેપરેટ કરવાનું છે. મીન્સ આપણે બંને ડિનોમિનેટર છે z-1 અને z+1 એને સેપરેટ કરવાના છે. તો સેપરેટ કરવા છે મિત્રો તો આપણે જાણીએ છીએ પાર્શિયલ ફ્રેક્શન મેથડ. રેડી? સો વોટ્સ ઇઝ ધ પાર્શિયલ ફ્રેક્શન મેથડ? હિયર વી એપ્લાય અવર પાર્શિયલ ફ્રેક્શન મેથડ. ધેટ મીન્સ
ઝેડ અપોન ઝેડ -1 અપોન ઝેડ +1 હોય તેને કઈ રીતે લખાશે મિત્રો? એ અપોન ઝેડ -1 પ્લસ બી અપોન ઝેડ +1 મીન્સ એ અપોન 1 ફેક્ટર પ્લસ બી અપોન સેકન્ડ ફેક્ટર. આ મેથડ આપણે ઓલરેડી જાણી છીએ, જેને આપણે ઓળખીએ છીએ પાર્શિયલ ફ્રેક્શન મેથડ. મીન્સ જ્યારે ડિનોમિનેટરમાં મિત્રો આપણને ફેક્ટર મલ્ટિપ્લિકેશનમાં આપેલા હોય એને આપણે સેપરેટ કરવા છે ત્યારે મિત્રો આ મેથડ એપ્લાય કરી છે. નોન એઝ ધી પાર્શિયલ ફ્રેક્શન મેથડ. તો લખાશે મિત્રો એને એ અપોન ઝેડ -1 પ્લસ બી અપોન ઝેડ +1. એવું જરૂર નથી કે મિત્રો એ અપોન ઝેડ -1 જ લખવા. રેડી, તમે અહીંયા એ અપોન ઝેડ +1 પણ લખી શકો છો, પ્લસ બી અપોન ઝેડ -1 પણ લખી શકો છો. તો પાર્શિયલ ફ્રેક્શન મેથડ શું કહે છે મિત્રો? એના બરાબર લખાશે એ અપોન ઝેડ -1 પ્લસ બી અપોન ઝેડ +1. હવે મિત્રો અહીંયા એલસીએમ લેવાશે બંને બાજુ, તો શું થઈ જશે? એ ઇન્ટુ ઝેડ +1 પ્લસ બી ઇન્ટુ ઝેડ -1 અને ડિનોમિનેટરમાં બંનેનું મલ્ટિપ્લિકેશન ઝેડ -1 અપોન ઝેડ +1. આ મિત્રો આપણે એ અને બીની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. જો એ અને બી આપણને મળી જાય તો આજે આપણું ડિનોમિનેટરમાં મલ્ટિપ્લિકેશન હતું એ સેપરેટ થઈ જશે. તો અહીંયા આપણે મિત્રો એ અને બીની વેલ્યુ ફાઇન્ડ કરી છે. તો ફાઇન્ડ કરવા માટે મિત્રો આપણે એલસીએમ લીધા છે બંને બાજુ. રેડી? સો નાવ ઝેડ મલ્ટીપ્લાય ઇનસાઇડ એ ઝેડ પ્લસ એ પ્લસ બી ઝેડ માઇનસ બી અપોન અહીંયા મિત્રો ફેક્ટર લખવાના રહી ગયા છે. સો રાઇટ ડાઉન ધી ફેક્ટર ઝેડ -1 ઇન્ટુ ઝેડ +1 ડિનોમિનેટરમાં. સો ઝેડ અપોન, ડોન્ટ રાઇટ હિયર, ઝેડ અપોન ઝેડ -1 ઇન્ટુ ઝેડ +1 ઇઝ ઇક્વલ ટુ એ ઇન્ટુ ઝેડ +1 પ્લસ બી ઇન્ટુ ઝેડ -1 અપોન ઝેડ -1 ઇન્ટુ ઝેડ +1. તો આ મિત્રો બંને બાજુથી આ બે ફેક્ટર છે કટ થઈ જશે. તો અહીંયા અંશમાં વધશે મિત્રો ઝેડ, અંશમાં વધશે ઝેડ બરાબર. આ મિત્રો એ અને બીને ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી દઈએ તો થઈ જશે એ ઝેડ પ્લસ એ પ્લસ બી ઝેડ માઇનસ બી. આ બે ટર્મ્સમાંથી મિત્રો ઝેડ કોમન નીકળી જશે તો લખાશે એ પ્લસ બી ઇન્ટુ ઝેડ, અને આ બે ટર્મ મિત્રો કોન્સ્ટન્ટ છે તો એઝ ઇટ ઇઝ લખાશે એ માઇનસ બી. હવે નિયમ પ્રમાણે મિત્રો બંને બાજુ કોફિશિયન્ટ કમ્પેર કરાવીશું પોલિનોમિયલના. તો આ મિત્રો બંને બાજુ આપણે કોફિશિયન્ટ કમ્પેર કરાવી તો ઝેડનો અહીંયા કોફિશિયન્ટ તમે જોઈ શકો છો શું થશે? 1. તો એ પ્લસ બી બરાબર કોફિશિયન્ટ થશે 1 અને એ માઇનસ બી, તો આ મિત્રો કોન્સ્ટન્ટ ટર્મ છે નહીં, ધેટ મીન્સ 0. સો એ માઇનસ બી બરાબર 0. ઇન શોર્ટ બંને બાજુ મિત્રો કોફિશિયન્ટ કમ્પેર કરાવવાના રહેશે. અહીંયા ઝેડનો કોફિશિયન્ટ એ પ્લસ બી છે અને અહીંયા ઝેડનો કોફિશિયન્ટ 1 છે તો એ પ્લસ બી બરાબર 1. અને આ મિત્રો કોન્સ્ટન્ટ ટર્મ એ માઇનસ બી છે તો અહીંયા કોન્સ્ટન્ટ ટર્મ છે 0. સો એ માઇનસ બી બરાબર 0. સો એ માઇનસ બી ઇઝ ઇક્વલ ટુ 0, ધેટ મીન્સ એ ઇઝ ઇક્વલ ટુ બી. અને એ પ્લસ બી બરાબર 1 છે મિત્રો, તો એ બરાબર આમાં બી છે તો એ બી બરાબર એ લખીશું તો એ પ્લસ એ બરાબર 1 થઈ જશે. સો વેલ્યુ ઓફ એ ઇઝ ઇક્વલ ટુ 1/2. તો એ બરાબર બી છે મિત્રો તો એ પણ કોણ થઈ જશે? 1/2. સો ફાઇનલ વેલ્યુ ઓફ એ એન્ડ બી ઇઝ નથિંગ બટ ધી 1/2. તો આ મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દઈએ. એ ઇઝ સબસ્ટિટ્યુટ ધી 1/2 એન્ડ બી ઓલ્સો સબસ્ટિટ્યુટ ધી 1/2. તો આ મિત્રો આપણા જે મલ્ટિપ્લિકેશનનો ફેક્ટર હતા એ સેપરેટ થઈ ગયા છે. રેડી? તો આના બરાબર શું લખાશે મિત્રો? આખા ઇન્ટિગ્રેશન સી ઝેડ ડી ઝેડ અપોન ઝેડ સ્ક્વેર -1 કેન બી રિટન એઝ ધી ઇન્ટિગ્રેશન સી 1/2 ઝેડ -1 ડીઝેડ પ્લસ ઇન્ટિગ્રેશન સી 1/2 ઝેડ +1 ડીઝેડ. તો હવે મિત્રો બંને ટર્મ આપણી સેપરેટ થઈ ગઈ છે. તો આપણે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા ફર્સ્ટ ટર્મ માટે એપ્લાય કરીશું અને સેકન્ડ માટે પણ એપ્લાય કરીશું. આને મિત્રો ઇક્વેશન નંબર 1 કહી દઈએ. ફર્સ્ટ ઓફ ઓલ આના માટે મિત્રો આપણે કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા એપ્લાય કરીએ. સો નાવ ઇન ઇન્ટિગ્રેશન સી 1/2 ઝેડ -1 ડીઝેડ ઓર Z0 પોઈન્ટ કોણ છે મિત્રો? 1 છે અને ઓલરેડી કંટ્રોલની અંદર બિલોંગ કરે છે. રેડી? તો આપણું ફંક્શન એફ ઓફ ઝેડ કોણ છે મિત્રો? 1/2 છે ફાઇનલી કોન્સ્ટન્ટ ટર્મ છે. સો એફ ડેશ ઝેડ થઈ જશે 0. તો એફ ડેશ ઝેડ 0 ઇઝ એક્ઝિસ્ટ ઇનસાઇડ ધી સી. અહીં મિત્રો અગેન આપણને કોન્સ્ટન્ટ મળે છે. જ્યારે મિત્રો તમને ડેરિવેટિવ કોન્સ્ટન્ટ મળે એ હંમેશા કેવું હોય? એક્ઝિસ્ટ થાય છે કંટ્રોલની અંદર, કારણ કે કોઈ પણ વેલ્યુ અગર તમે વેલ્યુ ફાઇન્ડ કરશો તો હંમેશા નંબર એઝ ઇટ ઇઝ રહેશે. રેડી? તો અહીં એફ ડેશ ઝેડ આપણને મળે છે 0. સો ઇઝ એક્ઝિસ્ટ ઇનસાઇડ ધી ક્લોઝ કંટ્રોલ સી. ધેટ મીન્સ ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ એનાલિટિક ફંક્શન. સો નાવ બાય કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા. અને મિત્રો આપણા એફ ઓફ ઝેડ છે 1/2 તો એફ ઓફ 1 પણ કોણ થઈ જશે? એફ ઓફ 1ની વેલ્યુ પણ થશે 1/2. સો નાવ બાય કોસ ઇન્ટિગ્રલ ફોર્મ્યુલા ઇન્ટિગ્રેશન ઓવર સી 1/2 અપોન ઝેડ -1 ડીઝેડ બરાબર 2πi f of z0. So f of z0 is nothing but the f of 1. So 2πi it is f of 1 મળ્યા છે મિત્રો આપણને 1/2. So here 2 cut, final answer is the pi. તો મિત્રો અહીં આપણને ફર્સ્ટ કેલ્ક્યુલેશન મળી ગયું છે, ફર્સ્ટ આન્સર. આનો આન્સર મળે છે મિત્રો આપણને pi. એ રીતે મિત્રો હવે સેકન્ડ કેલ્ક્યુલેશન કરીશું.
Now in second, integration C 1/2 z plus 1 dz, and our z0 is the -1, also belongs in contour C. And f of z is again same 1/2, so f dash z0. So by cos integral formula, here f dash z is exist and f of z is an analytic function, same again. So by cos integral formula, integration C 1/2 z plus 1 dz બરાબર લખાશે 2 pi I into f of -1. બટ f of z બરાબર છે મિત્રો આપણી પાસે 1/2. તો f of -1ની પણ વેલ્યુ કોણ થશે? 1/2 જ રહેશે. રેડી? કારણ કે કોન્સ્ટન્ટ છે. So value of f of -1/2 again is the 1/2. So here 2 cut, final answer is the pi I. This is called the equation number 3. Now substitute the value of equation 2 and 3 in equation number 1. તો આમાં મિત્રો આપણે બંનેની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દઈએ. તો આનો આન્સર મળ્યો છે મિત્રો આપણને પાઈ આઈ, અને આ પણ આન્સર મળે છે આપણને પાઈ આઈ. તો ફાઇનલ આન્સર મળી થઈ જશે આપણા 2 pi I. સો ધીસ ધ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. તો મિત્રો જ્યારે બંને પોઈન્ટ સર્કલની અંદર બિલોંગ કરતા હોય ત્યારે કઈ મેથડ એપ્લાય કરવાનું થશે? પાર્શિયલ ફ્રેક્શન મેથડ એપ્લાય કરવાની થશે અને એને સેપરેટ પાડવાનો થશે. સેપરેટ થઈ ગયા બાદ મિત્રો આપણે જે રીતે સિંગલ પોઈન્ટ આપેલા હોય z -z0 એનું કેલ્ક્યુલેશન કરીએ છીએ એ જ રીતે સેપરેટલી કેલ્ક્યુલેશન કરવાનું રહેશે. બાકી આગળની મેથડ મિત્રો સેમ છે. જે રીતે આપણે એક્ઝામ્પલ 1 to 5 કર્યા એ જ રીતે કન્ટિન્યુ મેથડ આપણે ફોલો થશે. So this is an example of the Cos integral formula. Now today we stop here, and here your unit number 4 in paper number 7 is over. In next lecture we will start our unit number 5th, fundamental theorem of the algebra. Thank you. Have a good all of you. And try to solve this example yourself. Example number 7 and 8. આ મિત્રો બંને પોઈન્ટ સર્કલની અંદર બિલોંગ કરે છે. z-1 અને z-2 છે. સો 1 and 2 ઓલ્સો બિલોંગ્સ ઇન સર્કલ 3. તો આ મિત્રો અગેન પાર્શિયલ ફ્રેક્શન તમારે એપ્લાય કરવાનું રહેશે. અહીંયા પણ મિત્રો તમે પોઈન્ટ જોઈ શકો છો 1 અને -1 છે એ સર્કલની અંદર બિલોંગ કરે છે. અગેન એપ્લાય ધી પાર્શિયલ ફ્રેક્શન મેથડ. તો એક્ઝામ્પલ 7 અને 8 મિત્રો આપણે એક્ઝામ્પલ 6 કેલ્ક્યુલેટ કર્યા સેમ એઝ ઇટ ઇઝ છે. ખાલી મિત્રો અહીં નંબર તમારા ચેન્જ થઈ જાય. સો કમ્પ્લીટ એક્ઝામ્પલ નંબર 7 and 8 ઇઝ યોર સેલ્ફ. થેન્ક યુ. હેવ ગુડ ઓલ ઓફ યુ.